નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 14મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમે આ લેક્ચરની પીડીએફ મેળવી શકશો. ઉપરાંત સુપરફાસ્ટ રિવિઝનના કરંટ અફેરની પીડીએફ અપલોડ કરવાનું શરૂ કર્યું છે, જેમાં એક અગત્યના એવોર્ડ આખા એક પીડીએફની અંદર સમાવે છે. માત્ર ભાગ 1 છે, આનો ભાગ 2 આવશે. એવી જ રીતે કોન્ફરન્સો બધી એક પીડીએફની અંદર લીધી છે, એનો પણ ભાગ 2 આવશે. યુદ્ધ અભ્યાસ છે જેટલા પણ હોય એ બધા એક પીડીએફમાં લીધા છે. ત્યારબાદ રેન્કિંગ જેટલી પણ હતી એક પીડીએફની અંદર લીધી છે, અને જેટલી પણ નવી નિયુક્તિઓ થઈ છે એ બધી એક પીડીએફમાં લીધી છે. ગઈકાલે 2 પીડીએફ અપલોડ થઈ છે, બરાબર. એમાં જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીના બધા જ અગત્યના દિવસો એક જ પીડીએફની અંદર સમાવી લીધા છે, બરાબર. તો એ બધી પીડીએફો છે એ તમે આપણા કરંટ અફેરના કોર્સની અંદર એક્સેસ કરી શકશો. કરંટ અફેરના કોર્સની અંદર એ બધી પીડીએફો મળશે તમને. આ એક પીડીએફનો સ્ક્રીનશોટ છે જેમાં અગત્યની વિવિધ પદ ઉપર નિયુક્તિ થઈ હોય જે લોકોની, તો એવા અગત્યના, જેમ કે અહીંયા રાજ્યપાલો બદલાયા છે તો એ બધું લઈ લીધું છે. અમુક સમિતિઓના નવા અધ્યક્ષો આવ્યા છે તો એ લઈ લીધું છે. બાકી અમુક આવી રીતે એક વાક્યના પ્રશ્નની જેમ લીધું છે. કોઈ નવા પ્રધાનમંત્રી આવ્યા હોય, કોઈ નવા રાજદૂત નિયુક્ત થયા હોય, કોઈ નવા ડીજીપી નિયુક્ત થયા હોય, તો એ બધું છે એક પીડીએફની અંદર આપણે લઈ લીધું છે. તો આવી રીતના આખા શોર્ટ આઉટ કરેલા ક્વેશ્ચન છે જે તમને વાંચવા માટે અનુકૂળ રહેશે, બરાબર. તો એ બધું તમારે જોઈતું હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, બરાબર. અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી તો ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો ને હાર્દિક સર એકેડમી, તો આપણો આ ટાઈપના લોગો વાળી તમને એપ્લિકેશન છે જોવા મળશે પ્લે સ્ટોરની અંદર. આવો લોગો દેખાશે, બરાબર. તો એ એપ્લિકેશન ડાઉનલોડ કરી એકાઉન્ટ બનાવી કોર્સ લઈ લો એટલે તમને બધી પીડીએફો આવતી રહેશે, બરાબર. તો એ બધું જ તમે એમાં જોઈ શકશો. જેટલા મહિનાની વેલિડિટીનો કોર્સ લેશો એટલા મહિના સુધી જોઈ શકશો. વેલિડિટી પૂરી થઈ જાય પછી ફરી વખત પરચેસ કરવાનો રહેશે. ક્લિયર? તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. 14મી ઓક્ટોબરના કરંટ અફેર. 38માં નેશનલ ગેમ્સ એનું આયોજન છે ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું હતું? તો 38માં નેશનલ ગેમ્સ છે, આનું આયોજન છે ઉત્તરાખંડ રાજ્યની અંદર થાય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. આયોજન થશે 2025માં, પણ એનાઉન્સમેન્ટ અત્યારે આવી ગઈ છે કે ભાઈ 2025ના જે નેશનલ ગેમ્સ છે એ 28 જાન્યુઆરીથી લઈને 25 ફેબ્રુઆરી દરમિયાન થશે, બરાબર. અને 38માં નેશનલ ગેમ્સ હશે. એની પહેલાના જે હતા એ 37માં હતા. 37માં નેશનલ ગેમ્સ છે આપણને બધાને ખબર છે એ 2023માં ગોવા રાજ્યમાં થયા હતા, બરાબર. ત્યાર પછી 36માં જે નેશનલ ગેમ્સ હતા ગુજરાતની અંદર 5 કે 6 સ્થળોએ એનું આયોજન કરવામાં આવ્યું હતું. એ ગુજરાતમાંથી હતા, એ 36માં હતા. એની પહેલા લગભગ 7 વર્ષ પહેલા 2015માં 35માં નેશનલ ગેમ્સ થયા હતા. એના પછી લગભગ 6 થી 7 વર્ષ સુધી કોઈ પણ નવા નેશનલ ગેમ્સનું આયોજન નહોતું થયું. ક્લિયર? તો 7 વર્ષ બાદ અહીંયા ગુજરાતમાં આયોજન થયું હતું સૌથી પહેલા નેશનલ ગેમ્સનું. 2015માં નેશનલ ગેમ્સ થયા હતા. એના પછી સીધા 2022માં નેશનલ ગેમ્સ થયા હતા. વચ્ચે કોઈ પણ ઇવેન્ટ નહોતી, એ વસ્તુ ધ્યાનમાં રાખજો. તો 35, 36, 37 અને હવે 38માં નેશનલ ગેમ્સ છે 2025માં આયોજન થઈ રહ્યું છે. ક્લિયર? આ એનો મેસ્કોટ છે, અહીં તમે ઇમેજમાં જોવો છો એ, બરાબર. આ એક પ્રકારનું પક્ષી છે જે ઉત્તરાખંડનું રાજ્ય પક્ષી છે. મેસ્કોટ છે હિમાલયન મોનલ, બરાબર. તો આ પક્ષીનું નામ જ મોનલ છે, બરાબર. અને મેસ્કોટનું નામ છે હિમાલયન મોનલ. ક્લિયર? તો અત્યારે 38મી આવૃત્તિ છે એનું આયોજન ઉત્તરાખંડમાં થઈ રહ્યું છે. હાલમાં જ નીચેનામાંથી કયો દેશ છે જેને ટ્રોકોમા રોગ નાબૂદ કર્યો છે અને જેના લીધે તેને WHO તરફથી સર્ટિફિકેટથી પણ સન્માનિત કરવામાં આવ્યું હતું? તો હાલમાં જ છે ભારત દેશ છે, ઓકે, એને આ ટ્રોકોમા રોગ નાબૂદ કરવા માટે WHO દ્વારા એક સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યું છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ આ ટ્રોકોમા રોગ છે ભારતે નાબૂદ કર્યો છે, જેના લીધે ભારતને એક સર્ટિફિકેટથી WHO સન્માનિત કર્યું છે. ટ્રોકોમા છે કયા અંગને લગતો રોગ છે એવું પણ પૂછી શકે છે. ટ્રોકોમા આંખને લગતો એક રોગ છે. ભારતે 1963થી જ ટ્રોકોમાને નાબૂદ કરવાનો પ્રયત્ન છે શરૂ કરી દીધા હતા. 2005માં ભારતની અંદર ટ્રોકોમાના કેસની સંખ્યા છે ટોટલ 4% હતી, બરાબર. અને બાકી ટ્રોકોમા છે એ 2018માં ઘટીને આના કેસની સંખ્યા કેટલી થઈ ગઈ? તો કે 0.08% થઈ ગઈ. 2005માં 4% જેટલી હતી અને 2018માં ઘટીને કેટલી થઈ ગઈ? 0.08% થઈ ગઈ. બાકી ભારત ઉપરાંત નેપાળ અને મ્યાનમાર આ બંને દેશોએ પણ ટ્રોકોમાને નાબૂદ કરી નાખ્યા છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? યુએસ ઓપન ટેનિસ ચેમ્પિયનશિપ એનું ટાઇટલ હાલમાં કોણે જીતી લીધું છે? તો યુએસ ઓપન ટેનિસ ચેમ્પિયનશિપનું ટાઇટલ છે હાલમાં જ
જેનિક સિન્નરે જીતી લીધું છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. બરાબર, જેનિક સિન્નર છે એમણે યુએસ ઓપન ટેનિસ ચેમ્પિયનશિપ જીતી લીધી છે. ટેનિસના 4 ગ્રાન્ડ સ્લેમમાંથી એક છે. સૌથી છેલ્લી જે ટુર્નામેન્ટનું આયોજન થાય એ યુએસ ઓપન ટેનિસ ચેમ્પિયનશિપ હોય છે. અને બાકી વાત કરું તો ટેનિસ યુએસ ઓપન ટેનિસ ચેમ્પિયનશિપ છે એનું આયોજન ક્યાં થયું? અમેરિકાના ન્યુયોર્ક ખાતે કરવામાં આવેલું હતું. તો આમાં પુરુષ સિંગલનું ટાઇટલ છે એ જેનિક સિન્નરે જીત્યું છે. અને કયા દેશના છે? તો કે ઇટલીના છે. બાકી ફાઇનલમાં એમણે કોને હરાવ્યું? તો કે અમેરિકાના ટેલર ફ્રિટ્સને એમણે પરાજય આપ્યો હતો. એવી જ રીતે મહિલા સિંગલનું આમાં ટાઇટલ છે આર્યના સબલિન્કાએ જીત્યું છે. એ બેલારુસના ખેલાડી છે. બરાબર, અને એમણે ફાઇનલમાં કોને હરાવ્યું? એમણે હરાવ્યું હતું જેસિકા પેગુલાને. બરાબર, તો આ આટલા પોઈન્ટ છે આ યુએસ ટેનિસ ઓપન ચેમ્પિયનશિપમાંથી યાદ રાખશું આપણે. આ અગત્યનો ક્વેશ્ચન છે. કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય આ ક્વેશ્ચન બહુ જ અગત્યનો છે. બધી એક્ઝામની તૈયારી કરતા લોકો માટે આ ક્વેશ્ચન બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઓકે, રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કાર હાલમાં જ જાહેર કરવામાં આવેલા કુલ કેટલી નર્સને આપ્યા છે? તો ટોટલ 15 નર્સને આ પુરસ્કાર આપ્યા છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જ ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કાર છે જાહેર કરવામાં આવ્યો છે 2024 માટે, અને ટોટલ 15 નર્સને આનાથી સન્માનિત કરવામાં આવેલા છે. આ ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કાર છે એના અંતર્ગત અત્યારે 1 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તો એ આપણે યાદ રાખીશું. 1 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કાર હેઠળ. 15 નર્સને મળ્યા છે. અને બાકી 1993માં સૌથી પહેલી શરૂઆત ક્યારે થઈ હતી? ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે. તો ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કારની શરૂઆત છે 1973માં થઈ હતી. અને આ કયા મંત્રાલય દ્વારા આપવામાં આવે છે? ભારતનું સ્વાસ્થ્ય મંત્રાલય છે ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કાર આપે છે. ફ્લોરેન્સ નાઇટિંગેલ છે એમની જન્મ જયંતિને આપણે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્યારે હોય છે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ? તો કે 12 મે. બરાબર, આ વસ્તુ યાદ રાખવાની છે. હાલમાં જ વિશ્વ પ્રવાસી પક્ષી દિવસની ઉજવણી ક્યારે થઈ? આ વર્ષમાં 2 વખત ઉજવાય. એક તો મે મહિનાના બીજા શનિવારે, બરાબર, અને બીજો ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર આવે ત્યારે. તો હાલમાં જ આ ઓક્ટોબર મહિનાનો જે બીજો શનિવાર આવ્યો એ ક્યારે આવ્યો? 12 ઓક્ટોબરે. આન્સર આવશે 12 ઓક્ટોબર. બરાબર, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ 12 ઓક્ટોબરના રોજ વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ ઉજવ્યો છે. વર્ષમાં 2 વખત ઉજવીએ છીએ. બરાબર, એક તો મે મહિનાનો બીજો શનિવાર, બીજો ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર. થીમ આની 2024 માટે શું રાખી છે? થીમ રાખી છે પ્રોટેક્ટ ઇન્સેક્ટ ટુ પ્રોટેક્ટ બર્ડ. બરાબર, ઇન્સેક્ટથી આપણે પક્ષીઓ સુધી છે બધાનું સંરક્ષણ કરશું. બરાબર, શા માટે? કેમ કે પક્ષીઓનો જે ખોરાક છે એ શું છે? જીવજંતુઓ જ છે. બરાબર ને? તો એટલા માટે બંનેને પ્રોટેક્ટ કરવાની વાત આવી છે. બરાબર, બાકી 2 વખત ઉજવેલો, 2ની તારીખ પણ યાદ રાખજો, 11 મે અને 12 ઓક્ટોબર. ક્લિયર? બાકી સૌથી પહેલી વખત 2006માં કેન્યા ખાતે આ દિવસ ઉજવાયેલો હતો. અને વિશ્વ પ્રવાસી ભારતીય દિવસ એ ક્યારે ઉજવીએ છીએ? એ આપણે 9 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. ક્લિયર? પ્રવાસી ભારતીય દિવસ 9 જાન્યુઆરી આપણે ઉજવીએ છીએ. હાલમાં જ વર્લ્ડ સ્ટાન્ડર્ડ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? વર્લ્ડ સ્ટાન્ડર્ડ ડેની ઉજવણી 14 ઓક્ટોબરે થાય છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ વર્લ્ડ સ્ટાન્ડર્ડ ડે 14 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવેલો છે, જેને ગુજરાતીમાં કહીએ તો વિશ્વ માનક દિવસ કહેવાય છે. બરાબર, 2024ની થીમ છે અવર શેર્ડ વિઝન ફોર અ બેટર વર્લ્ડ. ઓકે, અને સૌથી પહેલી વખત છે આ દિવસ 1970માં ઉજવવામાં આવેલો હતો, વર્લ્ડ સ્ટાન્ડર્ડ ડે. ક્લિયર? સેમિકોન ઇન્ડિયા 2024નું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું? 2 સંસ્થાઓએ મળીને કર્યું છે. એક તો સેમી અને બીજું છે મેસે મ્યુનિક ચેન. ઓકે, તો આ જર્મનીની સંસ્થા છે. બરાબર, એ અને બી બંને આપણા જવાબ થશે. ઓકે, તો હાલમાં જ સેમિકોન ઇન્ડિયા ઇવેન્ટ છે. બરાબર, 2 સંસ્થાઓએ મળીને કર્યું. એક છે સેમી, બીજી છે મેસે મ્યુનિચેન. ઓકે, ગ્રેટર નોઈડાની અંદર આ ઇવેન્ટનું આયોજન થતું. તો આયોજન સ્થળ શું છે? ગ્રેટર નોઈડા. બરાબર, થીમ આની રાખી છે શેપિંગ ધ સેમિકન્ડક્ટર ફ્યુચર. આ એની થીમ છે. થીમ પણ યાદ રાખજો, થીમ પણ પૂછી શકાય છે. સેમિકોન ઇન્ડિયા ઇવેન્ટની થીમ શું હતી? બરાબર, ગ્રેટર નોઈડામાં આયોજન થયું. ઓકે, બાકી વાત કરીએ તો 2 કંપનીઓએ મળીને આયોજન કર્યું છે. સેમીનું પૂરું નામ થાય સેમિકન્ડક્ટર ઇક્વિપમેન્ટ એન્ડ મટીરિયલ ઇન્ટરનેશનલ. ઓકે, આ હેડક્વાર્ટરનું અમેરિકાના કેલિફોર્નિયામાં છે. એક ગ્લોબલ ઇન્ડસ્ટ્રી એસોસિએશન છે. ક્લિયર? સેમી છે ગ્લોબલ ઇન્ડસ્ટ્રી એસોસિએશન છે, એ પણ આપણે યાદ રાખીશું. બાકી કાઇનેસ સેમિકોન નામની
જે કંપની છે કર્ણાટકની, એ ગુજરાતના સાણંદમાં પોતાનો પ્લાન્ટ સ્થાપશે. એવી જ રીતે સીજી પાવર છે ગુજરાતના સાણંદમાં પોતાનો પાવર સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે. અને બાકી ટાટા પણ ગુજરાતના ધોલેરામાં એક સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવાનું છે. ઉપરાંત આસામના મોરેગાંવમાં પણ સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે. બરાબર. તો આ બધા જ ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશનની આપણી પ્રોગ્રેસ છે. ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન છે, બરાબર, એ શરૂ ક્યારે થયું? એ 2021માં શરૂ થયું હતું. એ પણ આપણે યાદ રાખશું. તો એ તમને જૂના અમુક યોજનાઓ છે સરકારી, એ પણ તમને ક્યારે શરૂ થઈ એવા ક્વેશ્ચન આવતા હોય તે બધા પણ તમને અહીંયા સાથે સાથે રિવિઝન થતા જાય છે. બરાબર. હાલમાં જ ભારતનો ત્રીજો સ્વદેશી પરમાણુ ઉર્જા રિએક્ટર છે ભારતના કયા રાજ્યમાં સ્થાપવામાં આવેલો છે? તો ભારતનો ત્રીજો સ્વદેશી પરમાણુ ઉર્જા રિએક્ટર છે હાલમાં જ રાજસ્થાન રાજ્યમાં સ્થાપવામાં આવ્યો છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. તો ભારતનો ત્રીજો સ્વદેશી પરમાણુ ઉર્જા રિએક્ટર છે આ રાજસ્થાનના રાવતભાટામાં સ્થાપવામાં આવ્યો છે. ટોટલ 700 મેગાવોટની આની કેપેસિટી છે. રાજસ્થાનની અંદર હાલમાં કુલ 6 રિએક્ટર લાગેલા છે અને આ તમામે તમામ છે એ વિદેશી છે. અને આ 7મો જે સ્થપાયો છે રાવતભાટામાં, બરાબર, એ ભારતનો સ્વદેશી પરમાણુ રિએક્ટર છે. બરાબર. તો એ આપણે ધ્યાનમાં લેશું. કેપેસિટી આની કેટલી છે? 700 મેગાવોટની. તો બે રીતે ક્વેશ્ચન આવી શકે. આની કેપેસિટી કેટલી છે? 700 મેગાવોટ. ક્યાં સ્થપાયો? રાજસ્થાનની અંદર. રાજસ્થાનમાં કઈ જગ્યાએ? તો કે રાવતભાટામાં. આમાંથી ક્વેશ્ચન આવી શકે. બીજો, આ તો ત્રીજું છે. પહેલો ને બીજો ક્યાં સ્થપાયો? તો પહેલો ને બીજો બંને છે કાકરાપાર પરમાણુ ઉર્જા સ્ટેશનની અંદર સ્થાપવામાં આવ્યા. બંને સ્વદેશી હતા. બરાબર. પહેલો પણ કાકરાપારમાં સ્થપાયો, બીજો પણ ત્યાં સ્થપાયો. બરાબર. અને હવે ત્રીજો છે રાજસ્થાનના રાવતભાટામાં સ્થાપ્યો. તો કાકરાપાર ક્યાં આવેલું છે? ગુજરાતની અંદર આવેલું છે. એ પણ આપણે યાદ રાખીશું. કાકરાપાર પરમાણુ ઉર્જા સ્ટેશન હતો તો કાકરાપાર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ, એવી રીતે પણ યાદ રાખી શકો. તો એ ક્યાં છે? ગુજરાતની અંદર છે. થોડાક એક વાક્યના પ્રશ્નો આજના વિડીયોની અંદર જોઈ લઈએ. 10 જેટલા એક વાક્યના પ્રશ્નો છે, 8 જેટલા MCQ હતા. બરાબર. તો જેનું વિસ્તૃત ચર્ચા કરી. ટોટલ 18 ક્વેશ્ચન છે. ડેઈલી આપણે ચર્ચા કરીએ છીએ. આટલું કોઈ તમને ગુજરાતીની ચેનલ લગભગ નહીં કરાવતી હોય. ઓકે. અને એ પણ આટલી ટાઈમ લિમિટની અંદર. લગભગ 10 થી 20 મિનિટનો વિડીયો હોય એની અંદર આપણે આ બધા ક્વેશ્ચન જોઈ લેતા હોઈએ. તો આરબીઆઈની નવીનતમ દરખાસ્ત મુજબ યુપીઆઈ લાઇટ એની નવી મર્યાદા કેટલી રાખવામાં આવી? નવી મર્યાદા 5 રાખી. જૂની કેટલી હતી? જૂની હતી 2000 અને નવી મર્યાદા રાખી 5000. ઓકે. યુપીઆઈ લાઇટ, બરાબર. તમે અમુક પેટીએમ ને બધું વાપરતા હોય તેમાં યુપીઆઈ લાઇટનો ઓપ્શન હશે. એમાં તમારે બેલેન્સ એડ કરવી પડે. બરાબર. એટલે એક વખત પિન નાખીને પછી એમાં બેલેન્સ એડ કરજો. પછી એમાં તમે તમારો જે યુપીઆઈ પિન છે એ નાખ્યા વગર તમે પેમેન્ટ કરી શકો છો સ્કેન કરીને. ઇન્ડિયા સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટર I4C એની વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવેલી હતી. કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? I4C છે એ ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. 2015માં આ શરૂ કરવામાં આવેલું હતું. હાલમાં ચીફ ઓફ સ્ટાફ કમિટીની બેઠકનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? આ નવી દિલ્હીમાં કર્યું હતું. અને ચીફ ઓફ સ્ટાફ કમિટીની રચના 15 ઓગસ્ટ 1947માં જ્યારે ભારત આઝાદ થયું ત્યારે થઈ ગઈ. ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફની જે પદ છે એ પાછળથી આવ્યું હતું. બરાબર. અને બાકી ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ હાલમાં ભારતના કોણ છે? અનિલ ચૌહાણ છે ભારતના ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ છે અત્યારે. હાલમાં જ હેલ્થ ડાયનેમિક્સ ઓફ ઇન્ડિયા રિપોર્ટ 2022-23 છે કોના દ્વારા જાહેર કરવામાં આવેલો? તો આ રિપોર્ટ છે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલો છે. તો આન્સર આવશે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય. હાલમાં જ કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો રાજેશ વર્મા કમિટી ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટના નવા અધ્યક્ષ બનેલા છે. હાલમાં જ ફેથ 360 શોર્ટ રેન્જ બેલિસ્ટિક મિસાઇલ છે આ કયા દેશે રશિયાને બનાવીને સોંપી છે? તો ફાથ 360 બેલિસ્ટિક મિસાઇલ છે ઈરાને બનાવી અને કોને આપી? રશિયાને આપી દીધી છે. હાલમાં જ કયો દેશ છે 21મી આસિયાન સમિટ અને 19મી ઈસ્ટ એશિયા સમિટનું આયોજન કરશે? તો લાઓસ દ્વારા આનું આયોજન કરવામાં આવશે. આસિયાન ઇન્ડિયા સમિટ 21મી અને 19મી ઈસ્ટ એશિયા સમિટ બંને લાઓસ આયોજન કરશે. વિશ્વના તમામ 8000 મીટર શિખરોમાંથી તમામ 14 શિખરો પૂર્ણ કરનાર સૌથી નાની વયના પર્વતારોહી કોણ બન્યા? તો નીમા રાજી શેરપા છે આ તમામ પર્વતો સર કરવાનો રેકોર્ડ પોતાના નામે કર્યો. હાલમાં જ કયા ભારતીય રાજ્ય છે એમણે ડ્રગ હેરફેર અને વ્યસન સામે લડવા માટે સંકલ્પ પહેલ શરૂ કરી છે? તો હરિયાણા રાજ્યની સરકારે સંકલ્પ પહેલ શરૂ કરી છે ડ્રગ અને વ્યસનની હેરફેરને રોકવા માટે. લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો. 4500 વર્ષ જૂના દરિયાઈ ઇતિહાસને દર્શાવવા માટેનું નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ છે આ કયા સ્થળે વિકસાવવામાં આવી રહ્યું છે? ગુજરાતના લોથલ ખાતે વિકસાવવામાં આવી રહ્યું છે. તો આન્સર આવશે ગુજરાતનું લોથલ. ઓકે. ચર્ચામાં હતું એટલા માટે.
બાકી 14 ઓક્ટોબરના વિડીયોને સમાપ્ત કરીએ, મળીશું 15મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. થોડીક આજે કદાચ વિડીયોની સ્પીડ લાગી હોય તો કોમેન્ટ કરજો, નેક્સ્ટ વિડીયોથી સ્લો કરશું.